તડકા કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું સમોસા। સર્વપ્રથમ 1.5 ચમચી ધાણા, 1 ચમચી વરિયાળી, અડધી ચમચી જીરું, 1.5 ચક્રફૂલ, 8-10 લીમડાના પાન, તજપત્તા અને 3-4 તજના બટકા, 1 મરચું, લાલ મરચું અને 8-10 મરી તથા 3-4 લવિંગ। ત્યારબાદ ધીમા તાપે આ મસાલાને શેકી લો, પછી મસાલાને ગ્રાઇન્ડ કરો। આમચૂર 1 ચમચી, નમક 1 ચમચી, દળેલી ખાંડ 1 ચમચી, પોણો કિલો બટેટા અને 100 ગ્રામ વટાણા બાફીને તૈયાર કરો। તેલ મૂકી આદુ મરચાં લસણની પેસ્ટ, બનાવેલો મસાલો 2 ચમચી તથા ચટણી, હળદર, નિમક ઉમેરો। મસાલો બ્રાઉન થાય પછી તેમાં બટેટા અને વટાણા ઉમેરો। $500 ગ્રામ મેંદો લો। ત્યારબાદ અડધા ગ્લાસ પાણીમાં 1 ચમચી નિમક નાખી મિક્સ કરો। ચપટી અજમો નાખો। 50 ગ્રામ મોણ, તેલનું મોણ આપો। પાણી ઉમેરી મીડિયમ કઠણ લોટ બાંધો। ત્યારબાદ મીડિયમ હાઈ ફ્લેમ ઉપર સમોસાને ફ્રાય કરો। આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો।